ત્રણ જણા એને ગાડી પાર્ક કરાવડાવે છે. એક આ વ્હાઈટ કલરના શર્ટ વાળો ને એક કાળા શર્ટ વાળો એક મેડમ ને ખાલી ગાડી પાર્ક કરાવડાવે છે. હું ગાડી હજો ને મારું મગજ કામ ના કરે. હું ગાડીઓ જોઉં ને મારું મગજ કામ નહીં કરતું બ્રો. મને ડાઉનટાઉન એટલે જ ગમે. મતલબ બહુ ગરીબ ફીલ થાય. એ મતલબ એમ થાય કે આપણે કંઈક જિંદગીમાં કરી ક્યાં સુધી હોન્ડા સિટી વેગનર આ તેમાં ફરશું. મતલબ 2 જણા ગાડી પાર્ક કરાવડાવું છું એને. ભગવાન મને તું મહેનત કરવાની તાકાત આપું. આ બધું હું ઊભું કરી લેવા. ભાઈ ખતરનાક. કલાક ત્યાં ગાડી પાર્ક કરતી હતી. મને ગાડી જોઈને હું છે ને મારું મગજ કામ કરવાનું બંધ પડી ગયું. ઓબ્વિયસલી જે માણસ આટલી સરસ ગાડી લઈ શકતું હોય એ થોડી ને કંઈ જેમ તેમ દેખાતું હોય. એક છોકરી તો છોડ, પણ આ 3-4 ગાડી મારી આજુબાજુ પડી જાય ને મારું મગજ બંધ થઈ ગયું છે. ડાઉનટાઉન બ્રો.